હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે વિશાલ મોદી અને હું છું પીટી માસ્ટર ટ્રેનર. વેલકમ કરું છું તમારું મારા આ ચેનલ પર, જેનું નામ છે લેવલઅપ એડ્યુ પીટીઈ. Today we are going to talk about the last module of PTE test, Pearson test of English academic. અને લાસ્ટ મોડ્યુલ જે છે એ છે લિસનિંગ. સ્પીકિંગ, રાઇટિંગ, રીડિંગ, આ ત્રણ મોડ્યુલ ફિનિશ થયા પછી જે છેલ્લું મોડ્યુલ તમે ફેસ કરો છો એ લિસનિંગ છે. હવે આમાં 8 ટાઈપ ઓફ ક્વેશ્ચન્સ આવે છે લિસનિંગમાં. લિસનિંગ ઇઝ ધી લેન્ધીએસ્ટ મોડ્યુલ મિત્રો. યસ. સ્પીકિંગમાં 5 ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ છે, રાઇટિંગમાં 2 એટલે 7, બીજા 5 છે રીડિંગમાં. સો 5, 2, 7 ને 5, 12. ટોટલ પીટીમાં 20 ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ છે. 20 માંથી 12 ગયા તો 8 ટાઈપ ઓફ ક્વેશ્ચન્સ ખાલી લિસનિંગમાં છે. સો લિસનિંગ થોડું લેન્ધી છે. 30 to 40 મિનિટ્સની આસપાસ લિસનિંગ ટેસ્ટ ચાલે છે. આ 8 ટાઈપના ક્વેશ્ચન્સ લિસનિંગમાં પૂછાવવામાં આવે છે. જે ફર્સ્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન છે લિસનિંગમાં મિત્રો, એ છે સમરાઇઝ સ્પોકન ટેક્સ્ટ. સો બીકોઝ ઇટ ઇઝ લિસનિંગ, તમારે સમરાઇઝ સ્પોકન ટેક્સ્ટ, એ લોકો તમને એક ઓડિયો કહેશે, તમારા એક માઇકમાં, હેડફોનમાં એક ઓડિયો સંભળાશે, વિચ ઇઝ ઓલમોસ્ટ અરાઉન્ડ 60 to 90 સેકન્ડ્સ લોંગ. ઓકે, અને આ સમરાઇઝ સ્પોકન ટેક્સ્ટમાં જે તમે ઓડિયો સાંભળશો, તમારે નોટપેડમાં નોટ્સ લેવાનું છે અને નોટ લઈને તમારે પાછું ત્યાં ટેક્સ્ટ બોક્સ આપેલું હશે, એમાં તમારે સમરી લખવાની છે, નાનું શોર્ટ એમાં લખવાનું છે કે એ તમે શું સાંભળ્યું લેક્ચર. ઓકે, અને કેટલા વર્ડ્સમાં લખવાનું છે? સો 50 to 70 વર્ડ્સ. કેટલું ટાઈમ મળશે? 10 મિનિટ. You will have a word counter, you will have a timer which will tell you that you have 10 minutes to do this task. So summarize written text is one of the most important questions of PTE listening module. Yes, ઓડિયો સાંભળીને નોટ્સ લેવાના છે, નોટ્સ લઈને ટાઈપ કરવાનું છે 50 to 70 વર્ડ્સ. 3 થી 4 સેન્ટેન્સીસમાં 3 થી 4 સ્ટોપ ચાલશે, સેન્ટેન્સીસ વાક્યો ચાલશે. ઓકે, એન્ડ 1 થી 2 ક્વેશ્ચન આવશે. બીજો જે ટાસ્ક છે એ છે મલ્ટિપલ ચોઇસ મલ્ટિપલ આન્સર. યસ, મલ્ટિપલ ચોઇસ મલ્ટિપલ આન્સરમાં તમને એક ઓડિયો સંભળાશે. ઓડિયો ઓલમોસ્ટ 1 મિનિટની આસપાસ હશે. ઓડિયો સાંભળીને તમારા પાસે ઓપ્શન્સ આપવામાં આવશે. ક્વેશ્ચન હશે ને ક્વેશ્ચનના ઓપ્શન આપેલા હશે, એમાં તમારે ટિક કરવાનું છે કયું ઓપ્શન રાઈટ છે. ઇટ ઇઝ મલ્ટિપલ ચોઇસ મલ્ટિપલ આન્સર, સો એક કરતાં વધારે આન્સર કરેક્ટ છે, યાદ રાખજો. અહીંયા નેગેટિવ માર્કિંગ આવશે, બીકોઝ આપણે તો યાર ગુજરાતી બહુ સ્માર્ટ, આપણે તો બધા જ ઓપ્શનને ટિક કરી નાખીએ. એ સ્ટુડન્ટ ના કરે એના માટે લોકોએ નેગેટિવ માર્કિંગ રાખ્યું છે. તમે એક રોંગ ટિક કરશો તો તમને -1 મળશે. બટ એટ ધ સેમ ટાઈમ મિનિમમ સ્કોર આ પ્રશ્નનો 0 છે. એટલે તમે 2 ટિક કર્યા અને બંને ખોટા થયા તો બી 0 છે. 0 થી પાછળ નીચે નથી જવાનું સ્કોર. હા, પણ કોઈ પ્લસ હશે, તમે 2 ટિક કર્યા, એક રાઈટ કે એક રોંગ અને એક રોંગ, તો 0 થઈ જશે, પ્લસ વાળું માઇનસ થઈ જશે. ઓકે, સો મલ્ટિપલ ચોઇસ ચૂઝ મલ્ટિપલ આન્સર. ઓડિયો સાંભળો, ઓડિયો સાંભળ્યા પછી ક્વેશ્ચન આપેલું છે, ક્વેશ્ચન ઓપ્શન્સ આપેલા છે, તમારે રાઈટ આન્સર ટિક કરવાનો છે. એક કરતાં વધારે આન્સર રાઈટ છે. જે થર્ડ ટાઈપ ઓફ ક્વેશ્ચન છે મિત્રો, એ છે fill in the blanks. Now fill in the blanks is one of the easiest and very scoring question in listening. બહુ જ ઇઝી છે. પેરેગ્રાફ આપેલું છે, પેરેગ્રાફની વચ્ચે વચ્ચે બ્લેન્ક્સ છે. ઓકે, ઓડિયો ચાલશે. જે ઓડિયો છે ને એ આનું ટ્રાન્સક્રિપ્ટ છે. યસ, સો ધીસ ઇઝ ધી સબટાઇટલ્સ જે આપણે વાંચીએ મૂવીઝમાં અને ઓડિયો ચાલતું હોય એવી રીતે છે. આ જે આખું છે આ ટ્રાન્સક્રિપ્ટ છે અને ઓડિયો ચાલશે. ઓડિયોથી તમારે મેચ કરવાનું છે આખું પેરેગ્રાફ, અને જે વચ્ચે વર્ડ્સ છે એ તમારે સાંભળીને અંદર ફિલઅપ કરવાનું છે, ટાઈપ કરવાનું છે. ઓકે, ઘણી બધી વસ્તુ અહીંયા ધ્યાન રાખવાની છે, પણ આ બહુ ઇઝી છે. ખાલી સ્પેલિંગ મિસ્ટેક ધ્યાન રાખજો, કેપિટલ આલ્ફાબેટ્સ ધ્યાન રાખજો. જો પ્રોપર નાઉન હોય કે ફૂલ સ્ટોપ પછીનો પહેલો વર્ડ હોય કે સેન્ટેન્સનો પહેલો વર્ડ હોય તો ફર્સ્ટ આલ્ફાબેટ શુડ બી કેપિટલ. બાકી આ બહુ જ ઇઝી છે. ખાલી સ્પેલિંગ મિસ્ટેક, એસ
પ્લુરલ અને પાસ્ટ ટેન્સ હોય તો ઈડી છે કે નથી એ બધાની વસ્તુ ધ્યાન રાખજો. બાકી ધીસ ઇઝ વેરી સ્કોરિંગ ટાઈપ ઓફ ક્વેશ્ચન. ફિલ ઇન ધ બ્લેન્ક્સ. કેટલા આવશે? 2 થી 3. યસ. એન્ડ next question is highlight correct summary. So what is highlight correct summary? Again, this is a very easy question. Highlight correct summary માં ઓડિયો સાંભળશો તમે. 60 સેકન્ડની આસપાસ એક ઓડિયો ચાલશે. ઓડિયો સાંભળીને એની 4 સમરીઝ આપેલી છે તમારી પાસે, 4 ઓપ્શન્સ આપેલા છે. તમારે ફાઇન્ડ કરવાનું છે કે આ 4માંથી એક કયો રાઈટ છે. મિત્રો 4માંથી એક જ રાઈટ છે, 3 ખોટા છે. આપણે સાચું ફાઇન્ડ કરવાનું છે કયું છે. ઓકે, સો ધ્યાન રાખજો, 3 ખોટા છે, એક રાઈટ છે. ઓડિયો સાંભળવાનું છે. ઓડિયો સાંભળીને તમારે 4માંથી એક કરેક્ટ ઓપ્શન ફાઇન્ડ કરવાનું છે. ધેટ ઇઝ કોલ્ડ હાઇલાઇટ કરેક્ટ સમરી. આ 4 સમરીઝ આપેલી છે, આખું ઓડિયો નથી આપેલું. અને એક ક્વેશ્ચન કે 2 ક્વેશ્ચન આવશે હાઇલાઇટ કરેક્ટ સમરી. જે નેક્સ્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન છે એ છે મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર. મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર ઇઝ એક્ઝેક્ટલી લાઈક મલ્ટિપલ ચોઇસ મલ્ટિપલ આન્સર. બસ આમાં ઓડિયો સાંભળીને ક્વેશ્ચન આપેલું છે, એમાં 4 જ ઓપ્શન આપેલા છે. 4માંથી એક જ રાઈટ છે, 3 રોંગ છે. ઓકે, સો ઓડિયો સાંભળો, પછી ક્વેશ્ચન વાંચો. ક્વેશ્ચન વાંચીને 4 ઓપ્શનમાંથી એક ઓપ્શન કરેક્ટ છે એનો આન્સર ટિક કરવાનો છે. ઓકે, કેટલા આવશે? 1 કે 2. ઓડિયો કેટલું લાંબુ છે? 40 થી 60 સેકન્ડની આસપાસ. નેક્સ્ટ ટાઈપ ઓફ જે ક્વેશ્ચન છે એ છે સિલેક્ટ મિસિંગ વર્ડ. નાઉ વોટ ડુ યુ ડુ ઇન સિલેક્ટ મિસિંગ વર્ડ? સો ક્વેશ્ચન સેઝ સિલેક્ટ મિસિંગ. મિસિંગ એટલે ખોવાયેલું, જે નથી. સો તમે ઓડિયો સાંભળશો. અગેન ઓડિયો કેટલું લાંબુ છે? 1 મિનિટની આસપાસનો ઓડિયો ચાલશે. યસ. કેટલા આવશે ક્વેશ્ચન? 1 કે 2. હવે આમાં શું કરવાનું છે? તમે જ્યારે ઓડિયો સાંભળી રહ્યા છો, ઓડિયો ધ્યાનથી સાંભળજો. ઓડિયોના એન્ડમાં તમને બીપ સાઉન્ડ આવશે. લાસ્ટ વર્ડ નહીં સંભળાય. લાસ્ટના થોડાક વર્ડ બી કદાચ નહીં સંભળાય. ઓકે, દે વિલ ગીવ યુ બીપ બીપ બીપ. ઓકે, નાઉ અને આ વસ્તુ બીપ એન્ડમાં જ આવશે, વચ્ચે નહીં આવે. સો આખો ઓડિયો સાંભળશો તમે જ્યારે સપોઝ 40-50 સેકન્ડ, સો લાસ્ટમાં બીપ આવશે. અને બીપમાં કયો વર્ડ ફિટ થાય છે એ નીચે 4 ઓપ્શન આપેલા છે. તમારે ફાઇન્ડ કરવાનું છે કે આ 4 ઓપ્શનમાંથી આ એક ઓપ્શન છે જે બીપમાં ફિટ થાય છે. ઓકે, સો ધીસ ઇઝ સિલેક્ટ મિસિંગ વર્ડ. 1 કે 2 ક્વેશ્ચન સિલેક્ટ મિસિંગ વર્ડમાં આવશે. આ બી ઇઝી છે. નેક્સ્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન જે છે એ છે હાઇલાઇટ ઇનકરેક્ટ વર્ડ. સો વોટ યુ હેવ ટુ ડુ ઇઝ હાઇલાઇટ ઇનકરેક્ટ વર્ડમાં પહેલા હતું હાઇલાઇટ કરેક્ટ સમરી, એક કરેક્ટ હતું, આમાં ઇનકરેક્ટ છે, ધ્યાન રાખજો. સો હાઇલાઇટ ઇનકરેક્ટ વર્ડ ઇઝ again very easy and scoring type of question. You will listen an audio, again almost 40 to 60 seconds long audio, અને સાથે સાથે પેરેગ્રાફ આપેલું છે. પેરેગ્રાફ is same that is what is spoken into the audio. The paragraph is transcript of that. And ઓડિયો અને પેરેગ્રાફમાં વચ્ચે 3-4 શબ્દો ઓર 5 શબ્દ મિસમેચ થશે. ઓકે, ઓડિયોમાં બોલશે હાય આઈ એમ ગોઈંગ ટુ મૂવી ટુનાઇટ એટ 9 PM, અને નીચે ટેક્સ્ટ બુકમાં લખ્યું હશે હાય આઈ એમ ગોઈંગ ટુ મૂવી ટુનાઇટ એટ 8 PM. સો મિસમેચ શું થયું? 8 અને 9. નાઉ પેરેગ્રાફમાં યુ વિલ બી એબલ ટુ ક્લિક ઓન ધ મિસમેચ્ડ વર્ડ, ઇનકરેક્ટ વર્ડ. સો યુ જસ્ટ ક્લિક ઓન ઇટ. 8 પર ક્લિક કરશો તો એ યલો કલરનું થઈ જશે. એવા આખા પેરેગ્રાફમાં 4 થી 5 વર્ડ્સ તમને રોંગ આવશે. એ તમારે એના ઉપર ટિક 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 હાઇલાઇટ કરવાનું છે. આમાં બી નેગેટિવ માર્કિંગ છે. સો જસ્ટ સી કે તમે કોઈ રોંગ શબ્દ ટિક ના કરી દો. આની બુક સ્કોરિંગ છે. જસ્ટ એન્શ્યોર તમે શાંતિથી સાંભળી રહ્યા છો અને શાંતિથી તમે સાથે સાથે આંગળી ફેરવી રહ્યા છો એન્ડ ફાઇન્ડ ધ વર્ડ વિચ ઇઝ ઇનકરેક્ટ. સો કેટલા ક્વેશ્ચન આવશે હાઇલાઇટ કરેક્ટના? 2 કે 3. ઓકે, સો આ 6 ટાઈપના ક્વેશ્ચન થઈ ગયા. 7મો ટાઈપનો જે ક્વેશ્ચન છે એ છે, ઓકે 7 ટાઈપના થઈ ગયા. 8મો ટાઈપનો જે ક્વેશ્ચન છે એ છે રાઇટ ફ્રોમ ડિક્ટેશન. રાઇટ ફ્રોમ ડિક્ટેશન ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ઓફ PTE. યસ, વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ઓફ PTE. આમાં શું કરવાનું છે? તમને નાના સેન્ટેન્સીસ સંભળાશે. They will tell you 8 to 10 or 12 words of sentence and you have to type as it is. જેવું સેન્ટેન્સ સાંભળ્યું એવું સેન્ટેન્સ તમારે ટાઈપ કરી લેવાનું છે. If you cannot remember whole sentence, write down with pen and paper in your notepad that they have given, and once it is done on your notepad then you can type.
on your place where you have, the space is given on the screen. ડાયરેક્ટલી એક ફટાફટ ટાઈપ ના કરી શકો તો રાઇટિંગ સ્પીડ વધારે સારી હોય તો એ એટલે રાઇટ કરી લઈશું પછી ટાઈપ કરીશું. સો 10 to 12 વર્ડ્સના સેન્ટેન્સીસ અને 2 થી 3 રાઇટ ફોર્મ ડિક્ટેશન આવશે. યસ, 3-4 બી આવી શકે છે. ઓકે, એન્ડ ધીસ ઇઝ વેરી સ્કોરિંગ ક્વેશ્ચન, રાઇટ ફોર્મ ડિક્ટેશન ઇન ઓલ ધ પીટી ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન. સો ફ્રેન્ડ્સ, 8 ટાઈપ ઓફ ક્વેશ્ચન થાય. હું ફટાફટ ફરીથી તમને રિવ્યુ આપી દઉં છું. ફર્સ્ટ વન ઇઝ સમરાઇઝ સ્પોકન ટેક્સ્ટ, સેકન્ડ વન ઇઝ મલ્ટિપલ ચોઇસ multiple answer, third one is fill in the blanks, fourth one is highlight correct summary, fifth one is multiple choice single answer, sixth one is select missing word, seventh is highlight incorrect word, and eighth one is right form dictation. 8 types of question, 31 to 40 minutes, total number of question 12 to 20. કોઈ 1 2 કોઈ 3 4 એ રીતે મિક્સ આ ટાઈપના ક્વેશ્ચન ટોટલ 18 to 20 ક્વેશ્ચન્સ આવશે જે તમારે 40 મિનિટ્સની એપ્રોક્સિમેટલી કરવાનું છે. સો આ આપણો મોડ્યુલ સમજાવવા માટે લાસ્ટ વિડીયો હતો જેમાં મેં તમને સમજાવી દીધા છે બધા ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ, કયા મોડ્યુલમાં કયા ટાઈપ્સ હોય છે. નાઉ આઈ વિલ સ્ટાર્ટ શેરિંગ યુ ટિપ્સ એન્ડ ટ્રિક્સ, કયા ક્વેશ્ચનને કેવી રીતે સોલ્વ કરવા છે અને કેવી રીતે માર્ક્સ લાવવાના છે. યસ, આઈ એમ જસ્ટ ગોઈંગ ટુ શેર યુ એવરીથિંગ. સો સ્ટે કનેક્ટેડ, ફોલો અસ, ડુ વિઝિટ અસ. our office is at Vijay Rasta, Ahmedabad. આવો તમે તમારે કોચિંગ લેવી છે, ફિઝિકલ કોચિંગ લેવી છે, you can come to us and enroll at our courses. We also have online batches. Do follow us on our Instagram handle. We always keep sharing the updates there as well. And thank you for listening to us and watching this video. Thank you so much.